આજ ડિમ્પલ્સ ડિશીસમાં એક એવી યુનિક રેસીપી બની રહી છે જે હેલ્ધી એન્ડ ટેસ્ટી છે, સાથે ઓછા ખર્ચે ઓછા સમયમાં અને ઘરમાં જ મળી રહે તેવી સામગ્રીથી, અને સાથે આજની પરિસ્થિતિમાં આપણે બધાને રોગપ્રતિકારક શક્તિની બહુ જ જરૂર છે. તો આ રેસીપીમાં રોગપ્રતિકારક શક્તિ જેમાંથી મળે છે તેવા એન્ટીઓક્સિડન્ટ, વિટામિન સી અને ઝીંકથી ભરપૂર સામગ્રીથી બનાવીએ સુપર હેલ્ધી, સુપર ટેસ્ટી આપણી સિક્રેટ રેસીપી. તો ઓછા સમયમાં ઝટપટ બની જતી આ ડીશ માટે મેં મિક્સરનું જાર લીધું છે. અને હવે સૌથી પહેલું ઇન્ગ્રેડિયન્ટ્સ આપણું વિટામિન સીથી ભરપૂર કાચી કેરીને મેં મીડિયમ સાઇઝની 2 લીધી છે અને તેને નાના ટુકડા પણ કરી લીધા છે. જો કાચી કેરી ના મળે તો લીંબુ લઈ શકો છો, અને એ પણ તમને ના મળે તો હર ઘરમાં અવેલેબલ હોય છે દહીં, જે થોડું ખાટું હોય તેવું અડધા કપ જેટલું લેવું તમારે. પરંતુ અત્યારે કાચી કેરીની સિઝન હોવાથી અને ભરપૂર માત્રામાં કાચી કેરી ઓછા ભાવમાં હર વ્યક્તિને મળી રહે એ હેતુથી મેં કાચી કેરી 2 મીડિયમ સાઇઝની લીધી છે. સાથે વિટામિન સીનું પ્રમાણ કાચી કેરીમાં ભરપૂર હોય છે, તેથી મેં કાચી કેરી લીધી છે. અહીંયા મેં જે સામગ્રી લીધી છે તેમાં શું રહેલું છે અને તેને ખાવાથી શું ફાયદા થાય છે તેની ડિટેલ સાથે આ રેસીપી બનાવેલી છે, જેથી તમે જે ખાઈ રહ્યા છો તેમાં શું શું હોય છે અને તેના ફાયદા તમને શું થવાના છે તેની તમને જાણ થાય. બસ એ જ મારો હેતુ છે. તો મેં અહીંયા ટુકડાને મિક્સર જારમાં નાખી દીધા છે. અને હવે આપણું બીજી સામગ્રી છે 1 ડુંગળીના નાના ટુકડા. ડુંગળીની અંદર વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટનું પ્રમાણ વધારે રહેલું હોય છે અને માટે જ આપણી ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે. સાથે ડુંગળીમાં ફાઇટોકેમિકલ્સનું પ્રમાણ પણ હોય છે, જેથી આપણને વાયરલ બીમારીથી બચાવે છે. ગાઈઝ, અહીંયા મેં જે કંઈ પણ સામગ્રીનું પ્રમાણ લીધું છે તે રીતે તમે બનાવશો તો આ વેરાયટી ખૂબ જ ટેસ્ટફુલ અને હેલ્થફુલ બનશે. તો આ રીતે મેં 1 ડુંગળીના નાના ટુકડા કરીને લીધા છે. એને પણ હવે આપણે આ મિક્સર જારમાં નાખી દઈશું. જોકે ડુંગળી ઘણા બધા લોકો નથી ખાતા હોતા, પરંતુ મેડિસિનની અંદર ડુંગળીનું પ્રમાણ હોય છે, તો ક્યારેક આપણા સેહત માટે ખાવી જરૂરી છે. તો જરૂરથી એનો ઉપયોગ હેલ્થમાં હવેથી શરૂ કરી દેજો. રિક્વેસ્ટ છે કે રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, અને આવી અવનવી ડિસન્ટ રેસીપી તમને ફ્રીમાં અને સાથે ઝડપથી મળતી રહે એ માટે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પણ દબાવજો. હવે આપણું ત્રીજું ઇન્ગ્રેડિયન્ટ્સ છે 2 ચમચી જેટલી લસણની કળી. લસણની અંદર એન્ટીઓક્સિડન્ટ, એન્ટીબાયોટિક, વિટામિન સી, વિટામિન B6, સેલેનિયમ અને મેગ્નેશિયમ જેવા ગુણ રહેલા છે, તેથી બીમારીઓની સામે લડવાની ક્ષમતાને તે મજબૂત કરે છે. ઘણા લોકો લસણ પણ નથી ખાતા, પરંતુ મેડિસિન સમજી અને લસણ પણ જરૂરથી આ પરિસ્થિતિમાં ખાવાનું પ્રિફર કરજો. તો અહીંયા લસણને પણ આપણે આની અંદર નાખી દઈએ. હવે પછીનું મારું ચોથું ઇન્ગ્રેડિયન્ટ્સ છે આદું, જે 2 ઇંચ જેટલું મેં લીધું છે અને નાના ટુકડામાં કાપીને લીધું છે. આદુની અંદર એન્ટીઓક્સિડન્ટનું પ્રમાણ વધારે હોય છે, જેથી બીપીને કંટ્રોલમાં રાખશે અને મસલ્સ મજબૂત કરશે, શરદી, ઉધરસ અને કફને દૂર કરશે અને પાચન ક્રિયાને ઠીક કરશે. આપણી ઇમ્યુનિટી સિસ્ટમને રિપેર કરીને બૂસ્ટ કરવાનું કામ પણ કરશે. તો આદુ છે ઓલરાઉન્ડર કહી શકાય આપણી પાચન ક્રિયાને મજબૂત કરવા માટે. તો 2 ઇંચ જેટલા અદરકના ટુકડા કાપી અને મિક્સર જારમાં નાખેલા છે. હવે પછીનું આપણું 5મું ઇન્ગ્રેડિયન્ટ છે 4 નંગ જેટલા કાપેલા લીલા મરચાં, જે આપણી રેસીપીને તીખાશ આપી ટેસ્ટફુલ તો બનાવશે જ, પરંતુ તેમાં એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સી હોવાથી રોગોની સામે લડવાની ક્ષમતા વધારે છે. સાથે તેમાં વિટામિન A, B6, આયરન, કોપર, પોટેશિયમ, પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ્સ પણ હોય છે, જેથી ફેફસાના કેન્સરનું જોખમ પણ ઘટાડે છે. તો મેં અહીંયા લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે. હવે પછીનું આપણું 6થું ઇન્ગ્રેડિયન્ટ્સ છે 1 ચમચી જેટલો ફુદીના પાવડર, જેની અંદર એન્ટીબેક્ટેરિયલ ગુણ રહેલા હોય છે અને જેથી જ પાચન ક્રિયાને મજબૂત કરી ઇમ્યુનિટી સિસ્ટમને બૂસ્ટ કરવાનું કામ કરે છે. અને ફુદીનાના ઉપયોગથી બરાબર પાચન થાય છે અને રિફ્રેશિંગની ફિલિંગ્સ આવે છે. ફુદીના પાવડરની રેસીપી મેં ઉપર આઈ બટનમાં આપેલી છે, તો તમે જરૂરથી એને જોઈને ફુદીના પાવડર તૈયાર કરી શકશો. સાથે ફુદીનાના ફ્રેશ પત્તા તમે નાખવા માંગતા હોય તો 15 થી 20 જેટલા પાંદડા પણ અહીંયા તમે લઈ શકો છો ફુદીનાના પાવડરની જગ્યાએ. તો હવે પછીનું મારું 7મું ઇન્ગ્રેડિયન્ટ્સ છે, જેને આપણે મસાલાના રાજા તરીકે ઓળખીએ છીએ, એ મસાલાના રાજા
તીખાનો પાવડર 1 ચમચી જેટલો. તીખાની અંદર પેપરાઇન નામનું રસાયણ હોય છે અને એટલા જ માટે એનો સ્વાદ પણ થોડો તીખો લાગે છે અને તે જઠરાગ્નિ માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં એન્ટીઓક્સિડન્ટનું પ્રમાણ રહેલું હોય છે, જેથી પાચન ક્રિયાને મજબૂત કરવાની ક્ષમતા વધારે છે અને વજનને પણ કંટ્રોલમાં કરવાનું કામ કરે છે. તો અહીંયા આપણે આ મરી પાવડર પણ મિક્સર જારમાં નાખેલું છે. હવે પછીનું 8મું ઇન્ગ્રેડિયન્ટ છે 1 ચમચી જેટલો હળદર પાવડર. હળદરની અંદર એન્ટીસેપ્ટિક, એન્ટીફંગલ, એન્ટીઓક્સિડન્ટ, કાર્બોહાઈડ્રેટ્સ, વિટામિન, મિનરલ અને પ્રોટીન હોય છે, જેથી લીવરના ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદરૂપ થાય છે અને સાથે રોગપ્રતિકારક શક્તિ વધારી બહારના વાતાવરણમાંથી મળતા વાયરસની સામે લડવાની ક્ષમતામાં પણ વધારો કરે છે. તો હળદર ઓલરાઉન્ડર કહી શકાય, જેને 1 ચમચી જેટલો મેં મિક્સર જારમાં એનો પાવડર નાખેલો છે. સાથે આપણું 9મું ઇન્ગ્રેડિયન્ટ્સ છે અડધા કપ જેટલા લીલા ધાણા. ધાણાની અંદર કેલ્શિયમ, ફોસ્ફરસ, આયરન, કેરોટીન, થિયામીન, પોટેશિયમ અને વિટામિન સી રહેલું હોય છે, જેથી આપણી નર્વસ સિસ્ટમને ઠીક કરે છે, અલ્ઝાઇમરની બીમારીઓમાં પણ ફાયદો કરે છે, શુગરને કંટ્રોલ કરે છે, લીવરને સક્રિય કરે છે, ખરાબ કોલેસ્ટ્રોલને ઓછો કરે છે અને પાચન ક્રિયાને મજબૂત કરે છે. લીલા ધાણાના જેટલા ફાયદા કહીએ એટલા ઓછા. અને હવે આપણું 10મું અને સૌથી શ્રેષ્ઠ ઇન્ગ્રેડિયન્ટ્સ છે 6 થી 7 નંગ જેટલા કાજુ, જેને ઝીંકનો ખજાનો પણ કહી શકાય. ઝીંકથી રોગપ્રતિકારક શક્તિ વધે છે અને અત્યારની જે પ્રેઝન્ટ કન્ડિશન છે તેમાં ઝીંક ખૂબ જ જરૂરી છે. શાકાહારી લોકોને ઝીંક મેળવવું થોડું મુશ્કેલ છે, કારણ કે બહુ ઓછી સામગ્રીમાંથી ઝીંક મળે છે. માંસાહારી લોકોને તો હર વસ્તુમાં ઝીંકનું પ્રમાણ વધી જાય છે અને મળતું રહેલું છે. તો હર ઘરમાં અવેલેબલ કાજુ ઝીંકનો ખજાનો છે, તેથી મેં અહીંયા ઝીંક માટે કાજુ લીધા છે અને ઇમ્યુનિટીને બૂસ્ટ કરશે. ઝીંક મેળવવાથી વાયરલ બીમારીઓથી આપણે સુરક્ષિત પણ રહી શકીશું. હવે પછીનું આપણું 11મું ઇન્ગ્રેડિયન્ટ્સ છે 2 ચમચી જેટલા કાચા મગફળીના દાણા, જેની અંદર આયરન, કેલ્શિયમ, ઝીંક, વિટામિન ઈ, વિટામિન B6 હોય છે, હિમોગ્લોબિનને વધારે છે, હાડકાને મજબૂત કરે છે. થોડું ઝીંક હોવાથી રોગપ્રતિકારક શક્તિને પણ વધારે છે અને આ દાણાને તમે સસ્તી બદામ તરીકે પણ ઓળખી શકો છો. સાથે આપણું 12મું ઇન્ગ્રેડિયન્ટ્સ છે 1 ચમચી જેટલું નમક, જેની અંદર એન્ટીસેપ્ટિકનું પ્રમાણ હોય છે, જેથી બહારના વાયરસના સંક્રમણની સામે લડવામાં મદદરૂપ થાય છે અને સ્વાદમાં પણ વધારો કરે છે. હવે પછીનું આપણું છેલ્લું અને 13મું ઇન્ગ્રેડિયન્ટ્સ છે 2 ચમચી જેટલો દેશી ગોળ, જેમાં કેલ્શિયમ, ફોસ્ફરસ અને આયરન હોય છે, જેથી હાડકાં મજબૂત થાય છે, બીપીને કંટ્રોલ કરે છે અને હિમોગ્લોબિનને વધારે છે. ગોળના જેટલા વખાણ કરીએ તેટલા ઓછા અને આ ગોળને તમે હર સિઝનમાં ખાઈ શકો છો અને શરીરની અંદર ખૂબ જ ફાયદાકારક આ ગોળને તમે ગોળના લાભ પણ લઈ શકો છો. હવે આપણે આને ઢાંકી અને માત્ર ચર્ન કરવાનું છે, એટલે કે આપણે આને માત્ર અધકચરું જ પીસવાનું છે. આપણે આને એકદમ લીસું પીસીને નહીં કરીએ, નહીં તો આની અંદર જે કંઈ પણ વસ્તુઓ નાખેલી છે એના ફાયદા આપણને નહીં થાય. તો માત્ર અધકચરું પીસવાનું છે. જો મિક્સરની અંદર તમે અધકચરું પીસી ના શકતા હોય તો તમે ખાયણી દસ્તાથી આને ખાંડી શકો છો અને બિલકુલ અધકચરું તમે પીસી અને આનો ઉપયોગ તમારા શરીરના ફાયદા માટે કરી શકો છો. આ રીતનું તમારું અધકચરું પીસાયેલું હોવું જોઈએ ફોર્મ. આને આપણે ઓલરાઉન્ડર કહી શકીએ અને શાકની પણ ગરજ સારે એવું આ ટેસ્ટફુલ અને હેલ્થફુલ રેસીપી છે, જેને આપણે ચટણી તરીકે પણ ઓળખીએ છીએ અને ફાસ્ટ ફૂડથી લઈને રોટી, પરોઠા, પૂરી, નાન, રાઈસ, પુલાવ કોઈ પણ સાથે લઈ શકીએ એટલી ટેસ્ટફુલ આ ચટણી છે. અને ખાસ તો ગાંઠિયા સાથે આ ચટણી બહુ જ ટેસ્ટી લાગે છે. આને તમે એરટાઇટ બોક્સમાં સ્ટોર કરવા માટે રાખી 1 વીક સુધી ખાઈ શકો છો, જેથી તમારે રોજ બનાવવાની ઝંઝટ પણ નહીં અને ફેમિલીને આવી ફાયદાકારક વસ્તુઓ પણ ખવડાવી રોગપ્રતિકારક શક્તિઓમાં પણ વધારો કરી શકો છો. તો આવી ટેસ્ટફુલ, હેલ્થફુલ રેસીપી તમે બીજા લોકોને ઉપયોગી થાય એ માટે જરૂર શેર કરજો અને આવી ડિસન્ટ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ બટન પણ આપી દેજો. તો બહુ જ જલ્દી મળીશું એક નવી ડીશ સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.